એડ એપ્લિકેશન ને ઓર આપણે થોડું એક્સટેન્ડ કરશું, એમાં ઇમેજીસ સેન્ડ થાય એવું વસ્તુ પણ બનાવશું, ઇમેજ અને વિડીયો. હા સારું ઓલ્ટિકા શાના માટે બનાવી છે? ના પણ એ શું એમ કન્સેપ્ટ શું રાખેલો છે? પ્રેક્ટિસ માટે ભલે કરો તો પણ તમે એક કન્સેપ્ટ મગજમાં રાખો કે ભાઈ હા ચલ ભાઈ હું આવું સમથિંગ પ્રોડક્ટ માટે બનાવ. હા બનાવીશું પોલીસ સ્ટેશન માટે. પોલીસ સ્ટેશનની અમે સુરત ક્રાઇમ બ્રાન્ચ માટે બનાવેલો જ છે એક એપ્લિકેશન, એક વેબસાઇટ અમે બનાવી છે આખી, કે જ્યાં જેટલો પણ ક્રાઇમ હોય એનો બધો ડેટા તમને મેપ પર બતાવી દે, કઈ જગ્યાએ ક્રાઇમ વધારે થાય એ બધું બતાવે, સિસ્ટમ અમે આખી બનાવી. તો એનું હું તમને થોડું ઘણી ગાઈડલાઇન્સ આપું છું. ફાયર વેસ્ટ કરવું પડે. ઓકે તો એવું કરાવું કે એમાં બધું જ આવી જાય, એસપીએફ લાઇટ પણ આવી જાય, સેલ્ફ રેફરન્સ પણ આવી જાય, અને આ ફાયર બેઝ પણ આવી જાય, એવું કરાવું. ઓકે બધામાં સેમ જ આવે, તમે કોઈ પણ એપ બનાવો ને બધામાં સેમ આવે. કોઈ બીજા સિસ્ટમમાંથી તમારે આટલે ડેટા લાવો. એપીઆઈ નું ફૂલ ફોર્મ શું છે? એપ્લિકેશન પ્રોગ્રામિંગ ઇન્ટરફેસ. બે સિસ્ટમ વચ્ચે ઇન્ટરફેસ પ્રોવાઈડ કરવું હોય ને, હવે આ સિસ્ટમથી આ સિસ્ટમને કમ્યુનિકેટ કરાવવું છે, જે વચ્ચે આવે ને એને એપીઆઈ કહેવાય. એ સમજશો, આના પછીનો એ જ કન્સેપ્ટ છે, એ મોટો કન્સેપ્ટ છે. ચાલો, સો કાલે આપણે આટલી વસ્તુ શીખ્યા હતા કે ધારો કે હું આને ઓપન કરું, આટલેથી મેં કોઈ મેસેજ કર્યો અને આ મેસેજ કર્યો તો મેસેજ સેન્ડ થઈ જાય, બરાબર? આટલી વસ્તુ કરેલી હતી. હવે ખાલી આપણે એ મેસેજીસ આટલે લાવવાના છે, બરાબર? ચલો ઓકે, સો આ જગ્યા પર આ એક્સપાન્ડેડમાં જે લિસ્ટ લીધું છે એની જગ્યાએ ઓબ્વિયસલી હવે આપણે શું લેવાનું છે? સ્ટ્રીમ બિલ્ડર, બીકોઝ મેસેજીસ લાવવાના છે ને આપણે. તો એક્સપાન્ડેડના ચાઇલ્ડમાં આપણે બનાવીએ સ્ટ્રીમ બિલ્ડર. ઓકે, આ ખાસ સમજો કે સ્ટ્રીમ ક્યાંથી શું લોડ કરવાનું છે. હવે શું કરવાનું છે આપણે? આ જે પર્સન છે, ઓકે, એટલે હું સેન્ડર છું ને આ રિસીવર છે, તો મારે આ પર્ટિક્યુલર રિસીવરનો ડેટા લાવવાનો છે. તો એ કઈ રીતે? સો હમણાં આ લોગિન છે હમણાં, બરાબર? તમારે ચેટ્સમાં જઈને, મતલબ આ સેન્ડર અને મારે કયા રિસીવરનો, ધારો કે જે પણ હોય આ બેમાંથી, આઈ થિંક આ ZPM વાળો, આ 4578 વાળો છે. સો એનો મતલબ કે મારે જે સેન્ડર છે, જે સેન્ડરની આઈડી છે એની અંદર ચેટ્સમાં જવાનું છે, એની અંદર જેની પણ ચેટ્સ છે, લાઈક હું આની પર આ રિસીવર આઈડી થઈ, સો આ સેન્ડર માંથી સેન્ડરના ચેટમાં રિસીવર આઈડી ને એના મેસેજીસ રીડ કરવાના છે. ઓકે, પાછું એકવાર રિપીટ કરીએ. જે સેન્ડર છે એની અંદર ચેટ્સમાં જવાનું છે, એમાંથી જે રિસીવર વાળું ડોક્યુમેન્ટ છે, રિસીવર આઈડી જે છે એનું જે ડોક્યુમેન્ટ છે એ રીડ કરવાનું છે. ઓકે, ચાલો તો જો આટલે ખાલી એક જ વસ્તુ ચેન્જ થશે. ફાયરબેઝ ફાયરસ્ટોરના ઇન્સ્ટન્સમાં કલેક્શન, તો પહેલા કયું કલેક્શન? યુઝર્સનું કલેક્શન. યુઝર્સમાંથી આ સેન્ડર આઈડી. ઓકે, સો યુઝર્સમાંથી સેન્ડર આઈડી કયું? ડોક સેન્ડર આઈડી વાળું. ઓકે, બટ સેન્ડર આઈડી આપણે ના, એ આઈડી આ સેન્ડર આઈડી આટલે જ ગેટ કરેલી છે, એટલે રિસીવર આઈડી અને સેન્ડર આઈડી. ચલો પબ્લિક વેરિયેબલ બનાવી દઈએ. તો આપણે એને ઇનિટ સ્ટેટમાં લઈ લઈએ ને, ઇનિટ સ્ટેટ એટલે ગેટ વેલ્યુ એવું કોઈ ફંક્શન બનાવી દઈએ, એમાં બધી વેલ્યુ રીડ કરી લઈએ અને આને
હા એ અમારે કોલ કરી રાખવાનું ગુડ ઓકે સો આ એક વસ્તુ ટેપ રેફરન્સ છે તો ઓબ્વિયસલી આપણે આટલે સેવ ભલે આટલે લોકલ વેરિયેબલ બનાવ્યું આપણે કોઈ પ્રોબ્લેમ નથી એનાથી ઓકે આપણને સેન્ડર આઈડી અને રિસીવર આઈડી શું કરવું પડશે સેટ સ્ટેટ બધી જગ્યાએ એક્સેસ થશે ઓકે તો યુઝર્સમાં આ જે સેન્ડર છે તે તો યુઝર્સમાં કયું ડોક સેન્ડર આઈડી વાળું ડોક એમાં પાછું કયું કલેક્શન ચેટ્સ વાળું કલેક્શન ને એમાં પાછું કયું ડોક રિસીવર આઈડી વાળું ડોક એટલે આપણે આટલે સુધી આવી ગયું હવે એમાંથી પાછું કલેક્શન મેસેજ વાળું હા એ તો આપણે ત્યાં ઇન્સર્ટ કરીને લોજિક લઈ હવે મેસેજીસ ના કલેક્શન માંથી બધું રીડ કરવાનું છે સો મેસેજીસ ના કલેક્શન માંથી સ્નેપશોટ્સ આવું ભાઈ ઓકે નાવ બિલ્ડર ને એટલે આવશે આપણું બિલ્ડ કોન્ટેક્સ્ટ આ છે ને જો આઈડિયા હોમ પેજ પર તમે કોડિંગ કરેલું છે ઓલરેડી કોન્ટેક્સ્ટ ને આ ખાલી મેં આ ચેન્જ કર્યું હવે બધી પ્રોસેસ સેમ જ રહેવાની ઓકે સો now this is snapshots okay so આટલે બધું વસ્તુ પેલા જેવું if snapshots dot has data ડેટા આવી ગયા તો શું else ડેટા નથી આવ્યા તો શું તો આપણે સર્ક્યુલર પ્રોગ્રેસ ઇન્ડિકેટર બતાવશું હજુ ડેટા લોડ થાય છે ઓકે આટલે જો ડેટાની સાઇઝ સો if snapshot dot data dot size less than 0 આમાં સાઇઝ જો less than 0 હોય તો obviously no data કે no messages આપણે એવું લખી દઈએ no messages અને else મેસેજ છે ઓકે તો return list view પહેલા ઓકે list view ના children માં snapshot dot data dot docs dot map આમાં તમને ડોક્યુમેન્ટ મળ્યું મેપ એટલે એક લૂપ જેવું આવે ઓકે મેપ નું આપણે એક સિમ્પલ બીજો એક્ઝામ્પલ કરશું એટલે તમને વધારે આઈડિયા આવશે ઓકે ને આપણે જે ડિઝાઇનિંગ રાખવાની છે અત્યારે હું એક જ સાઈડ મેસેજ રાખું છું ઓકે પણ અત્યારે એક જ સાઈડ રાખીએ પછી આપણે ચેન્જ કરી નાખશું સો રિટર્ન ના હાઈ ની જગ્યાએ ડોક્યુમેન્ટ માંથી આપણે શું લાવવાનું છે મેસેજ ઓકે હવે નો મેસેજીસ બતાવે છે હા ટ્રિપલ એક્સ વાળો મેસેજ ના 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 તે હજુ કોડિંગ બાકી છે જો મેસેજ આવે છે એવી રીતના જ આવે બધા ચાલો હવે આપણે આને બંને ફોનમાં ચેક કરીએ કે આ ફોનમાંથી હું મેસેજ કરું તો આટલે આવે છે એ કરીએ ને હજુ તો આપણે ખાલી મેસેજ ડિસ્પ્લે કરાય એક જ મેસેજ ડિસ્પ્લે કરાય તો ખબર પડે ને કે કોણ મેસેજ કરે છે તો પણ થઈ જાય તમે આટલે લોજિક બદલી ના બીકોઝ ઓબ્વિયસલી તમે આટલેથી મેસેજ ટાઈપ કરો આપણે શું આપણી ધ્યાન આ સાઈડ વધારે હોય તો આપણે શું કરીએ એમ ટાઈપ કરીએ તો પહેલું આપણે આ બાજુ જોઈએ એટલે જે સેન્ડર હોય ને તે આ બાજુ હોય રિસીવર આ બાજુ સો પહેલા તો આ બધા હું કલેક્શન ડિલીટ મારી દઉં છું એટલે બધા મેસેજીસ ડિલીટ કરી નાખ્યા 4 5 7 8 સાથે જે ચેટિંગ હતું તે ચાલો હવે તો તમે આની સાથે ચેટ કરવાનો આઈડો બરાબર મેસેજ હા પેલામાંથી તો ડિલીટ કરવા પડશે ને મેં તો એક જ ચેટ ડિલીટ મારી
પણ આમાં કઈ મગજમારી જ નહીં ને હવે. હા ઓબ્વિયસલી, બટ આની પણ સિસ્ટમ બીજી બનેલી, બધા મેસેજીસ ફીડ કરી આપે, જે બધા મેસેજીસનું આ બધું મેનેજમેન્ટ કરી આપે. તો જો હવે હું આટલેથી મેં હાઈનો મેસેજ કર્યો, આટલા હેલો આ કર્યો હાઈ, કેમ કે ફાયર બેઝમાં સ્ટ્રીમ બિલ્ડર છે એટલે એ તો કન્ટિન્યુ કનેક્ટ હશે. ઓકે, તો હવે હું આટલેથી મેસેજ કરું તો આટલે આવું હાઈ હાઈ. આપણે આવા મેસેજ કરીએ એટલે આપણને પેલું ખ્યાલ આવશે કે કયો મેસેજ કઈ બાજુ કરવાનો છે. ઓકે, જો બટ હજી પણ એક ઇશ્યુ શું છે, આમાં મેસેજ ગમે તેમ આવ્યા, આ મેં છેલ્લો મેસેજ કર્યો આમાં અલગ દેખાય છે, આમાં અલગ દેખાય છે, તો આ રીઝન થી મેં ટાઈમ સ્ટેમ્પ સ્ટોર કરાવેલી છે. ઓકે, સો આપણે આ જગ્યા પર ટાઈમ સ્ટેમ્પ સ્ટોર કરાવ્યું છે ને, તો જે મેસેજીસના સ્નેપશોટ્સ રીડ તો કરવાના છે, બટ એને ઓર્ડર બાય, આ એક ફાયરબેઝ એક ફેસિલિટી આવે છે ઓર્ડર બાય. ઓર્ડર બાય તમારે કઈ ફિલ્ડ કરવી છે? ઓર્ડર બાય મારે કરવું છે, આપણે બધામાં ટાઈમ સ્ટેમ્પ સ્ટોર કરાવવું છે. ઓર્ડર બાય ટાઈમ સ્ટેમ્પ અને ટાઈમ સ્ટેમ્પ ડિસેન્ડિંગ, એટલે જે છેલ્લો મેસેજ હોય તે પહેલા આવશે. ઓકે, સો આપણે પેલું હાઈ કરેલું, પછી હેલો હતું, પછી આઈ એમ ગૌરવ હતું ને પછી આવ્યું આઈ એમ કેયુર હતું. ઓકે, એ પ્રમાણે મેસેજ આવવો જોઈએ. તમારા ટાઈમ સ્ટેમ્પ એકદમ પરફેક્ટ કરેલા હશે તો. પણ એ વિડીયો કોલ જે આપણા વોટ્સઅપ ના આવે તે નહીં, એના માટે પાછા લોજિક લખવા પડે. તમારે આનાથી નોર્મલ કોલ લાગી જાય, એ તો તમે કરેલું હોય તો પેલું ડાયલર સ્ક્રીન. સો આગળ જે બધા ડેમો કરેલા એ બધા હવે એટલે કામ લાગે. મેં તમને જ્યારે કીધું હતું કે બધી વસ્તુ કામ લાગશે આગળ. એ કોન્ફિડન્ટ આવવો જોઈએ, થઈ જાય જો. ના, એ તો ડિસેન્ડિંગ કર્યા ને એટલે પેલા હવે આ લિસ્ટ યુ, જે આ લિસ્ટ યુ જનરેટ થયું એ લિસ્ટ યુને આપણે ઉલટું કરી નાખીએ, બરાબર. સો લિસ્ટ યુમાં એવી ફેસિલિટી છે રિવર્સ. આવું જવું જોઈએ ને. ઓકે, હવે આયુ આ કરીએ, તમે હાઈ નો મેસેજ તમે કરેલો હતો. ઓકે, આઈ એમ ગૌરવ આ સાઈડ આવવું જોઈએ ને આ સાઈડ આવવું જોઈએ. ઓકે, તો જો કરવાનું શું છે આની અંદર કે આપણે મેસેજમાં સેન્ડર આઈડી જે છે, મેસેજની સેન્ડર આઈડી અને જે પર્સન લોગિન છે એની સેન્ડર આઈડી જો મેચ થાય તો એ રાઈટ સાઈડ આવવો જોઈએ, એલ્સ એ લેફ્ટ સાઈડ આવવો જોઈએ. ઓકે, બસ તો એ લોજિક લખ આઈડા એટલે હા અલાઈન એ યુઝ કરેલું છે ને આપણે કે ઇફ જે ડોક્યુમેન્ટની અંદર સેન્ડર આઈડી સ્ટોર થયેલી છે એ ડબલ ઇક્વલ્સ ટુ જે લોગિન થયેલો છે તે સેન્ડર આઈડી એની સાથે મેચ થઈ જાય તો અલગ, એલ્સ અલગ. ઓકે, તો આપણે આટલું જો આ કોડિંગ પણ છે વેલિડ, જે આપણે આટલું બધું કોડિંગ કરવા ખાલી અલાઇનમેન્ટ જ બદલવાના છે. ઓકે, ના ચલો અલગ કરી નાખીએ. સો જો સેન્ડર આઈડી સાથે મેચ થઈ જાય તો એ આવવું જોઈએ રાઈટ સાઈડ. ઉલટું થઈ ના બરાબર છે. ને હવે આનો જે કલર છે તે કલર કઈ આપણે અલગ રાખેલો હતો, બ્લેક હતો એકનો અને એકનો ગ્રે હતો. ઓકે, સો આપણું આ સાઈડ જે આપણે મેસેજ કરીએ છીએ તેને બ્લેક કરી નાખીએ. આપણે જે મેસેજ કરીએ છીએ પેલા સામે વાળાનું ગ્રે કરી નાખીએ. ઓકે, ચાલો હવે અમે પ્રોપર રન કરાવીને પાછું ચેક કરીએ. તો આ ચેટ એપ્લિકેશન આપણે ક્રિએટ કરી જેમાં એકબીજા યુઝર્સને તમે મેસેજ કરી શકો. આ ઇવન હવે તમે એઝ અ લાઈવ પણ યુઝ કરી શકો.
કોઈ બીજાને આપો એની સાથે ટેલિંગ કરો. હજુ આમાં બધું ઘણી વસ્તુ આવી શકે, નોટિફિકેશન્સ આવી શકે, લોકેશન સેન્ડ કરવાનો ઓપ્શન આવી શકે, ઇમેજ સેન્ડ કરવાનો ઓપ્શન આવી શકે, બહુ બધી વસ્તુ ઇન્ક્લુડ કરી શકો. બરાબર, બટ આપણે અમુક એક લેવલ પર સ્ટોપ કરશું આ ચેટ એપ્લિકેશન બનાવવાનું. બાકી આમાં ઇન્ક્લુડ હવે સ્માઇલીસ પણ આવી શકે. આ સ્માઇલીની પણ લાઇબ્રેરી આવે. મારા મેસેજ મારી સાઈડ આવ્યો કેમ કે હું સેન્ડર આઈડી છું, તો મારા મેસેજ આ સાઈડ ને તમારા મેસેજ આ સાઈડ આવશે. ઓકે, ના સ્ક્રોલ ને બધું જ થાય. લિસ્ટ વ્યૂમાં તો ઓટોમેટિક સ્ક્રોલ આવે. બટ જો હવે આટલે આ એક પ્રોબ્લેમનું સોલ્યુશન કરવાનું છે. જોઈએ મે બી થઈ ગયું જવું જોઈએ. જો હવે મેં આ ઓપન કર્યું ને, ઓકે છેલ્લા મેસેજ થી આવે છે બધું જોઈએ H9 ઓકે ના થાય જ ચલો એ રિવર્સ કર્યું ને એટલે ઓટોમેટિક થઈ જો. એટલે મેઇન મને ઇશ્યુ એવો હતો કે ધારો કે મેં હા એ તો બ્લેન્ક નું આપણે લોજિક નથી મૂક્યું ને. આવ્યું તમારું બ્લેન્ક આવ્યું આટલે આવે છે. જો આવ્યું આ પ્રોબ્લેમ આવ્યું એ તો બ્લેન્ક છે. એટલે હવે આ મેં કર્યો છેલ્લો મેસેજ કર્યો તો આ સ્ક્રોલ થઈને આટલે સુધી આવી જવું જોઈએ ને. જો અત્યારે હું આટલે સ્ક્રોલ પર છું ને મેં આ એક મેસેજ કર્યો તો જો એ આટલે નહીં આવ્યું. તો તમારે એવું કોડિંગ સર્ચ કરવાનું છે કે જેવું હું આની પર ક્લિક કરું તો એ ઓટોમેટિક સ્ક્રોલ, ધારો કે મારું સ્ક્રોલિંગ આટલે છે ને મેં આ સ્ક્રોલિંગ મારું આટલે છે ને મેં એક મેસેજ કર્યો આને આ આટલે આવી જવું છે સ્ક્રોલ થઈને. આવું કોડિંગ કરવાનું, આ સર્ચ કરવાનું છે. ઓકે, આ કઈ રીતે થાય ચેક કરો. પછી આ બ્લેન્ક નહીં જવું જોઈએ. એમાં સિમ્પલ તમે પેલું બટન ક્લિક પર જે મેસેજ સેન્ડ કરો છો એના પહેલા ચેક કરાવી લો કે ટેક્સ્ટ બોક્સમાં વેલ્યુ છે ડોટ લેન્ડ લેસ ધેન 0 છે તો કંઈ નહીં કરવાનું. તો કંઈ જ નહીં કરવાનું. કંઈ નહીં એટલે મેસેજ સેન્ડ જ નહીં કરવાનું. વોટ્સઅપમાં શું આવે છે જે જો એટલે આમાં તો આ લોકોએ સિમ્બોલ કેમ કે આ લખે પછી આવ્યું આ ઓપ્શન આવે ને આમ આવે એમ. એટલે આ તો વોટ્સઅપ વાળા એવું કરેલું. બટ આપણે એવું કરી શકીએ કે જો આટલે એમ્પ્ટી જ હોય તો કંઈ જ નહીં થવું, મેસેજ સેન્ડ જ નહીં થવો જોઈએ. ને આ સ્ક્રોલ વાળું એક લોજિક. ચાલ પેલું રન કરાવો. થઈ ગયું રન એ કરાવો.